नाउ अपने लिए रिडक्शन फॉर्मूला ये आपने इंटीग्रेशन में सोल्व करवावा मदद कर से राइट इजी पर से इंटीग्रेशन फर्स्ट फॉर्मूला जो है आपने इधर 0 टू पाई बाय 2 sin रेस 2 n x dx और सेम कंडीशन 0 टू पाई बाय 2 cos रेस 2 n x dx कि sin नो पावर होई 2, 3, 4 और cost of power को है and condition के लिए हो ये must 0 थी pi by 2 limits हो ये 0 थी pi by 2 right तो even power हो दिया रहे even power हो दिया formula जे even power n minus 1 upon n right n minus 3 upon n minus 2 n minus 5 upon n minus 4 right and at the condition of say last one 1 by 2 pi by 2 you take the condition of answer last one right same way n is the odd power with the array banne mate lagu pade ne sin and cos banne ne same n minus 1 upon n formula same je rese right chele to mara answer kyu avse 4 by 5 right 1 by 2 into 1 sorry 1 by 2 nahi aa 2 by 3 aavse last answer ma tumare ye temni condition automatic aavi jase right tumare yaad rakhvani jarur nahi ra yaad tu rakhso to pan chalse agar automatic last ma aa rite aavi jase ne jyare even power hoy tyare last ma tumare so add karvanu che pi by 2 jyare odd power hoy tyare last ma tumare so add karvanu che 1 by default right याद रखियो अब सम જોઈએ राइट બનેનો લખી લેજો તમે ઇન્ટિગ્રેશન ને સોલ્વ કરવામાં અમને જે કામ આવશે સપોઝ આપણે ઇન્ટિગ્રેશન 0 થી π/2 લિમિટ હોય ત્યારે જે કામ આવશે રાઈટ sin² x dx સૂત્રમાં એક વસ્તુ યાદ રાખજો n શુડ બી અહીંયા આપણે લખી નાખી કોઈ જગ્યાએ n શુડ બી ગ્રેટર ધેન ઇક્વલ ટુ હો જરૂરી છે રાઈટ n वन तो डायरेक्टली जैसे sin x નું શું હશે શું આવશે minus cos x whatever right the simple thing is એટલે n should be greater than or equal to 2 યાર તમે ફોર્મ્યુલા યુઝ કરી શકશો right now sin square x ફોર્મ્યુલા યુઝ કરી આપણે શું ફોર્મ્યુલા તો n minus 1 upon n right n minus 3 ઉપર ઇવન ઓડ પાવર આવશે નીચે ઇવન પાવર n minus 2 n શું આવશે 1 by 2 into pi by 2 अटैम्पी कंडीशन आउट से सी दैट 2 आई एम के तो आउट है 2 माइनस 1 है ना 1 आई एम से है 2 राइट 1 बाय 2 डायरेक्ट लास्ट में आ गया अपने अभी क्यों लास्ट आंसर बाय डिफॉल्ट इवन पावर है सो इट इज अपने पाई बाय 2 तो आंसर से सो आउट है पाई बाय 4 सीधा डायरेक्ट आंसर आ गया से इंटीग्रेशन करवाने जरूर नहीं तुम्हारे दिस इज कॉल्ड प्रेडिक्शन फार्मूला राइट बाकी मैं लिखने का मानू बाय यूजिंग द प्रेडिक्शन फार्मूला ओके सेम वस्तु कोस स्क्वायर पर अपन सेम आंसर आवे 5/4 सेम तुमने क्यूब જોઈએ આપણે एग्जांपल 2 માં આપણે ક્યુબ કરીએ 3 રાઈટ n બરાબર શું આવશે 3 એટલે 3 minus 1 એટલે શું આવશે 2 અહીંયા આવશે n બરાબર 3 તમે અહીંયા શું આવશે ઇન્ટુ શું કરવાનું રહેશે 1 બીકોઝ અહીંયા શું જવાબ આવશે ઓડ પાવર શું છે એકી પાવર છે ઓડ નંબર છે n બરાબર શું જવાબ આવશે 3 राइट आप फॉर्मूला मुझे तो सोच से 2/3 लास्ट पॉइंट आई वीडियो आपनों ओड पावर माटे नो फॉर्मूला नो राइट लास्ट में सुन को हमारे 1 इवन पावर होय यार तो लास्ट में पाई बाय 2 ऐड करवानो छे एंड ओड पावर होय यार तुम्हारे लास्ट में 1 ऐड करवानो राइट अब ये बने फॉर्मूला नाम आपने बने ना कंबाइन फॉर्मूला लिए यार जीरो થાય તમારે આગળ લાસ્ટ પોઈન્ટ આવી જાય તો અટકી જવાનું છે જીરો થાય એ પોસિબલ નથી રાઈટ એટલે લાસ્ટ પોઈન્ટ તમારે જે લાસ્ટ આવી જાય ત્યાં અટકી જવાનું તમારે 2/3 ઓડ પાવર હોય ત્યારે અને 1/2 હોય ઇવન પાવર હોય ત્યારે કે તમારે સ્ટોપ કરી નાખવાનું નાવ આપણે પાસે છે sin રેસ્ટ ટુ n x cos રેસ્ટ ટુ n x ઇનટુ dx રાઈટ તો બંને માટેનું ફોર્મ્યુલા સેમ છે i m n અહીં m લખીએ અને ધીસ ઇઝ કોલ્ડ n રાઈટ फॉर्मूला जो होता है m minus 1 m minus 3 लास्ट पर आवे 2 और मे बी 1 बेस्ड ऑन ओड और इवन नंबर सेम n minus 1
n minus 3 last part of 2 on 1 last chedma of m plus n minus 2 right minus 2 j m plus n minus 4 and last of 2 over 1 आजे नीचे चेदमा इंटू सो आवसे बने ना k इंटू सो आवसे k बने कंबाइन प्रोग्राम बन गया रे साइन स्क्वायर होए कोस क्यूब होए राइट ओड होए इवन होए कोई पण कंडीशन हो सके अटैक कंडीशन m minus 1 m minus 3 लास्ट पर 2 और 1 अगर अटकी जावा मुझे सेम અહીં આવશે n minus 1 n minus 3 लास्ट पर શું હોય 2 और 1 તો અટકી જવાનું ત્યાં સ્ટોપ કરી દેવાનું રાઈટ છેદમાં શું આવશે m plus n plus n minus 2 રાઈટ લાસ્ટ પર શું હોય સકે 2 और 1 બને ઇનટુ શું છે આપણે k k ફોરવર્ડ k ફોર ધ કન્ડિશન ઓફ ધ નીચે k બરાબર π/2 બોથ આર ઇવન રાઈટ બોથ આર ઇવન નંબર હોય n k बराबर 1 for all other conditions for all other condition right suppose તમારે બને ઇવન પાવર હોય તો અહીં suppose sin square cos square છે તો the magnitude શું whatever ની કિંમત આવશે છેલ્લે k માં શું મૂકવાનું π/2 because બંને શું હશે ઇવન પાવર right suppose અહીં sin square થી cos cube છે અથવા sin cube cos square છે અથવા sin cube cos cube ઓડ ઇવન ઇવન ઓડ ઓર ઓડ ઓડ કોઈ પણ કન્ડિશન હોય તો k બરાબર શું મૂકવાનું આપણે 1 રાઈટ બાકી આ ફોર્મ્યુલા તમારે m અને n ની વેલ્યુ મૂકવાની રહેશે સી એક્ઝામ્પલ જોઈએ આપણે એક ઓડ ઇવન માં જોઈ લઈએ અને એક આપણે બને ઇવન હોય ત્યારે જોઈ લઈએ આપણે સપોઝ આપણે પાસે છે 0 થી π/2 n લખી નાખીએ 0 થી π/2 sin અહીં આપણે લખીએ sin સ્ક્વેર x એન્ડ cos સ્ક્વેર x dx બટ ઇવન પાવર છે m બરાબર 2 અને n બરાબર શું થઈ ગયા 2 રાઈટ ફોર્મ્યુલા મૂકીએ m માઇનસ શું હતું 1 2 માઇનસ 1 એટલે 1 રાઈટ ડાયરેક્ટ આવી ગયું લાસ્ટ પર ડાયરેક્ટ ડાયરેક્ટ આગળ કરવાની જરૂર નથી n માટે 2 એટલે 2 માઇનસ 1 એટલે 1 m પ્લસ n એટલે m પ્લસ n એટલે 2 પ્લસ 2 4 અગેન 2 પ્લસ 2 m plus n minus 2 આ ડેટી કન્ડિશન હતી ઉપર શું આવશે into k k એટલે બટ ઇવન પાવર એટલે શું આવશે લાસ્ટ માં π/2 m minus 1 તો 2 minus 1 1 થઈ જશે લાસ્ટ પોઈન્ટ આવી ગયો તમારે આગળ કરવાનું નહીં m minus 3 માં નહીં જવાનું રાઈટ નેગેટિવ આવશે બીકોઝ n શુડ બી ગ્રેટર ધેન ઇક્વલ 1 m ગ્રેટર ધેન ઇક્વલ 2 લખી નાખો સરસ રહેશે 0 સુ 1 સુ 0 થઈ જશે right now n ની કન્ડિશન પણ સેમ એટલે 1 ઉપર પણ 1 નીચે શું આવશે m + n એટલે 4 m + n - 2 એટલે 2 આગળ નહીં જઈ શકે બીકોઝ લાસ્ટ પોઈન્ટ આવી ગયો આપણો 2 into π/2 તો આપણો આન્સર આવશે 4 into 2 8 to 16 એટલે π/16 આનો તો ઇન્ટિગ્રેશન કરવાનો નહીં ડાયરેક્ટ એનો આન્સર શું આવશે π/16 ડિવાઇડ બાય યુઝિંગ રિડક્શન ફોર્મ્યુલા રાઈટ આ જીટી તો કે કામ આવશે રિડક્શન ફોર્મ્યુલા અગેન બીજું જોઈએ આપણે સેકન્ડ એક્ઝામ્પલ સપોઝ મને સાઈન ક્યુબ કરવા આપું છું રાઈટ અહીંયા આપણે રાખીએ 4 રાખીએ તો તમને અલગ લાગે તો અહીં શું આવશે m માઇનસ 1 m શું જોડવા છે 3 અને n શું જોડવા છે 4 m માઇનસ 1 એટલે 2 ડાયરેક્ટ આવી ગયો લાસ્ટ પોઈન્ટ આગળ કરવાની જરૂર નથી અહીંયા n માઇનસ 1 એટલે 4 માઇનસ 1 3 right again n minus 2 હોય n minus 1 n minus 3 તો 4 minus 3 એટલે 1 આના માટે છે આ n માટે આ m માટે right ઇકે m plus n m plus n એટલે 7 m plus n minus 2 એટલે 7 minus 2 5 again m plus n minus 4 એટલે શું આવશે 7 minus 4 એટલે 3 again શું આવશે m plus n minus 6 7 minus 6 એટલે શું આવશે 1 લાસ્ટ પોઈન્ટ આવી ગયો આપણો 1 હિયર 1 આ લાસ્ટ પોઈન્ટ 2 કે 2 હોય છે કે લાસ્ટ પોઈન્ટ 1 હોય શકે રાઈટ નાઉ અહીંયા શું આવશે 3 minus 1 રાઈટ એટલે 2 અગેન 3 minus 3 0 થઈ જશે સેમ થિંગ્સ અહીં 4 minus n minus 1
4 n = 4 શું થશે
u n n बराबर 4 के दो मतलब 3 माइनस u सो आवसा यहां 2 4 माइनस 2 2 नाउ तुम्हारा सो फाइंड आउट करना मुझे u2 1/3 रिप्लेस माइनस u2 की वैल्यू है n बराबर 2 तो यहां से 1 अपॉन 2 माइनस 1 એટલે 1 माइनस 2 माइनस 2 એટલે u 0 नाउ u 0 आयो ना फार्मूला काम नहीं कर सके राइट तो हमारा क्या मुकवान रहेसे मेन फार्मूला 1 cot raised to nx dx तो ये तुमने 0 मुकसो cot raised to 0 કોઈ પણનો 0 પાવર એટલે શું થાય 1 શું આવશે 1 1 નું ઇન્ટિગ્રેશન x લિમિટ આપીએ π/4 થી લઈને π/2 એટલે π/2 π/4 2 LCM લઈએ આપણે 2π π π/4 રાઈટ 2 LCM એટલે શું લે 2 આવશે 2π π એટલે π અહીં શું આવશે LCM માં 4 π/4 રાઈટ કોઈ પણનો 0 પાવર એટલે 1 1 નું ઇન્ટિગ્રેશન શું થાય x સ્ક્વેર ટુ x લિમિટ આપી દીધી આપણે એટલે શું આવ્યો લાસ્ટ π/4 એટલે તમારે યાદ રાખજો તો પણ જશે u0 ની વેલ્યુ શું રહેશે હંમેશા u0 ની વેલ્યુ હંમેશા શું હશે π/4 બાય ડિફોલ્ટ જે i0 ની વેલ્યુ પણ π/4 એન્ડ u0 ની વેલ્યુ પણ π/4 અહીં મૂકી આપણે π/4 શું આવશે આન્સર 1/3 -1 -1 π/4 તો સેમ આન્સર આવશે So answer also π/4 minus 2/3 minus 3 plus 1 right minus 2/3 આપણે next જોઈએ આપણે cube માં કોઈ example જોઈએ 10 cube right I n બરાબર 1 upon n minus 1 minus I n minus 2 n greater than equal to 2 હોય ત્યાં સુધી valid છે right limit હોય છે 0 થી π/4 તો એક્ઝામ્પલ છે આપણી પાસે 0 થી π/4 તમારી પાસે આવશે 10 ક્યુબ x dx પણ ઇન્ટિગ્રેશન કરવાની જરૂર નથી વી હેવ ઓલરેડી રિડક્શન ફોર્મ્યુલા રાઈટ સો વી ડુ n બરાબર 3 સો 1 upon 3 minus 1 is 2 minus I 3 minus 2 is 1 I 1 right So I1 ની વેલ્યુ અહીં 1 મૂકશું આપણે n માં અહીંયા શું મૂકશું બીકોઝ હવે અહીં 1 નહીં મૂકી શકાય કેમ કેમ કે આપણે ક્યાં સુધી રેડ છે ફોર્મ્યુલા n ગ્રેટર ધેન ઇક્વલ ટુ હોય ત્યાં સુધી સો 1 આવ્યો ધેટ મીન્સ આપણે અહીં n બરાબર 1 મૂકવાનું રહેશે તો tan x શું થાય ઇન્ટિગ્રેશન tan x નું ઇન્ટિગ્રેશન થશે log sec x અહીં આવશે 0 થી π/4 tan x શું થશે log sec x રાઈટ અહીંયા 1 મૂકશો n બરાબર 1 એટલે tan x આવશે ઇન્ટિગ્રેશન કરશો ઇન્ટિગ્રેશન છે tan x નું log sec x રાઈટ લિમિટ આવી 0 થી π/4 લિમિટ એપ્લાય કરશો log sec π/4 માઈનસ log sec 0 નાઉ sec π/4 ની વેલ્યુ તમને ખબર હોવી જોઈએ sec π/4 ની વેલ્યુ છે √2 sec 0 ની વેલ્યુ થશે 1 cos 0 ની 1 સો sec 0 ધેટ મીન્સ 1 log 1 that means 0 એટલે આપણો આન્સર આવશે log root 2 કોણ આન્સર આવ્યો તમારે i1 શું આન્સર આવ્યો log root 2 રાઈટ i1 નો આન્સર છે આપણો log root 2 તો આન્સર શું આવશે 1/2 minus log root 2 this is the final answer right પાલી તમે કોઈ પણ સમ કરી શકો છો યાદ રાખવાનું અને લિમિટ 0 થી π/4 હોય ત્યારે તમે 10 માં કરી શકો એન્ડ કોટ માં π/4 થી લઈને π/2 રાઈટ એ ટાઈમે જ વસ્તુ પોસિબલ છે ઓકે સાઈન અને કોસ માં 0 થી π/2 રાઈટ